यशोदानंदन व्रज जन रंजन यमुना तीरावनचारी यमुना तीरावनचारी जय राधा माधव कुंज विहारी जय राधा माधव कुंज विहारी यशोदानंदन व्रज जन रंजन यशोदा नंदन व्रज जन रंजन यमुना तीरावनचारी यमुना तीरावनचारी जय राधा माधव कुंज विहारी जय राधा माधव कुंज विहारी यशोदानंदन व्रज जन रंजन यशोदानंदन व्रज जन रंजन यमुना तीरावनचारी यमुना तीरावनचारी जय राधा माधव कुंज विहारी ज्ञानतिमिरान्धस्य ज्ञानञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपं कदा मह्यं ददाति स्वपदान्तिकम् वन्देऽहं श्रीगुरुं श्रीयुतं पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तां सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादान् सहगण ललितान् श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, श्रीमद् भागवतम की जय, सद्गुरुदेव की जय। जयो श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण। नमः ओम विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनेति नामिने। नमस्ते सारस्वते दिव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। ओम नमो भगवते वासुदेवाय। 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 नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य नरोत्तमम् देवं नरोत्तमम्
देवीं सरस्वतीं व्यासं देवीं सरस्वतीं व्यासं तो जयमुदीरये ततो जयमुदीरये नष्टप्रायेषु अभद्रेषु नष्टायेषु अपद्येषु नित्यं भागवत सेवया नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भगवती उत्तमश्लोके भक्तिर्भवति नैष्ठिकी भक्तिर्भवति बस तो જ્યાં આગળ ખેંચવાનું હોય ને આપણને ખબર પડે ને તો that helps a lot. અહીંયા આગળ ભક્તિર કરવાનું છે તો એટલે આપણને વાંચવાની મજા આવે. આજે પ્રથમ સ્કંદ બીજો અધ્યાય 26 અને 27 બે શ્લોક લેવાનો પ્રયત્ન કરશું અને એનો ભાવાર્થ પણ લેવાનો પ્રયત્ન કરશું જો ટાઈમ પરમિટ કરશે તો, નહીં તો એટલે ભાવાર્થ કદાચ કાલે પણ લેવો પડે એવું બની શકે. How fast we can go. શ્લોક બોલવામાં થોડુંક યત્ન લાગે પણ તમે જોજો તમારો એવો સંબંધ બંધાય ને એ શબ્દો ભગવાનના શબ્દો સાથે કે તમને એવું લાગે કે બીજી વાર તમે ભાગવતમ ખોલીને એકલા પણ બેઠા હો તો એમ થાય કે ના શ્લોક તો વાંચવાનો જ છે. નહીં તો પેલા ઘણી વાર લોકો જે છે એ શ્લોકને સ્કીપ કરતા હોય પણ એવો સરસ સંબંધ થઈ જાય જ્યારે તમે ગાઈને વાંચો, ગાઈને બોલો. રાઈટ, એટલે કયા શબ્દને ખેંચવો છે, કયા શબ્દને મૂકવાનો છે એ જ્યારે સાંભળવામાં એકાગ્રતા હોય ને ત્યારે તમે સેમ રીતે ગાઈ શકો. હું પણ મારી સાઈડથી પૂરો પ્રયત્ન કરું છું કે આપણે બધા રીતે ગાન કરીને એનું પાન કરીએ. બેકગ્રાઉન્ડમાં થોડા ફટાકડા ફૂટે છે ક્યાંક, તો પ્લીઝ ટેક કેર. પ્રથમ સ્કંદ બીજો અધ્યાય 26મો શ્લોક. મુમુક્ષવો ઘોર રૂપાન હિત્વા ભૂતપતિનથ નારાયણ કલા શાંતા નારાયણ ભજંતી અનસૂયવઃ મુમુક્ષવો ઘોર રૂપાન સ્વાભૂતપતિનથ નારાયણ કલા શાંતા ભજંતી અનસૂયવઃ મુમુક્ષવો ઘોર રૂપાન ભૂતપતિનથ નારાયણ કલા શાંતા અનસૂયવઃ
अनसूयवः भजन्ति अनसूयवः मुमुक्षवो घोररूपान् हित्वा भूतपतिनथ नारायण कला शांता भजन्ति अनसूयवः मुमुक्षवो घोररूपाना हित्वा भूतपतिनथ नारायण कला शांता भजन्ति अनसूयवः मुमुक्षवो घोररूपान् हित्वा भूतपतिनथ नारायण कलाक्षान्ता भजन्ति अनसूयवः मुमुक्षवो घोररूपान् हित्वा भूतपतिनथ नारायण कला शांता भजन्ति अनसूयवः बस माताजी मुमुक्षवो घोररूपान् शांता नारायण भजन्ति अनसूयवः मुमुक्षवो घोररूपान् हित्वा
भूतपतिनथ भूतपतिनथ नारायण कलः शान्ता कला शांता भजन्ति ह्यनसूयवः भजन्ति मुमुक्षवो घोररूपान् रूपान मुमुक्षवो घोररूपा બોલો બોલો આગળ. भूतपतिनथ हित्वा भूतपतिनथ नारायण कला अनसूयवः भजन्ति अनुसूयव मुमुक्षवो घोररूपान् भूतपतिनथ नारायण कला शांता नारायण कला शांता भजन्ति अनसूयवः भजन्ति બોલો બીનાજી બોલાવું છે તમારે? મુમુક્ષવો ઘોર રૂપાન मुमुक्षवो घोररूपान् हित्वा भूतपतिनथ भूतपतिनथ नारायण कला शांता नारायण शांता भजन्ति हुनसूयवः भजन्ति अनुसूयवः જેને પહેલી સ્લોક ખોલીને જેનું નેટવર્ક જતું હતું તો જરા ચેક કરજો. હા ને, વેન યુ લીડ ત્યારે તમારા બેકગ્રાઉન્ડમાં અવાજ ન હોવો જોઈએ અને તમારું નેટવર્ક સાઉન્ડ હોવું જોઈએ. આરતીજી હેન્ડ રેસ કર્યો છે. આરતીજી તમારે બોલાવવાનું છે? પ્રભુજી ભૂલથી થઈ ગયું તો. ઓકે, થેન્ક યુ. તો આપણે શરૂઆત કરીએ શબ્દાર્થથી. મુમુક્ષવ મુક્તિની ઈચ્છા રાખનારા. મુક્તિની ઈચ્છા રાખનારા ઘોર ભયંકર બિહામણા. રૂપો રૂપાન રૂપો અસ્વીકાર કરીને ઉત્પત્તિ દેવતાઓ આ કારણથી નારાયણ પરમ ઈશ્વર કલા પૂર્ણ અંશ શાંતા સર્વથા સુખમય સર્વથા સુખમય કરે છે નક્કી નક્કી અનસૂયવ ઈર્ષા ન કરનારા વાત. મુક્તિ મેળવવા માટે ગંભીર મનુષ્યો ઈર્ષાળુ હોતા નથી અને તેઓ સૌને માન આપે છે, છતાં તેઓ દેવતાઓના ભયંકર અને બિહામણા રૂપોનો અસ્વીકાર કરે છે અને ભગવાન વિષ્ણુ તથા તેમના પૂર્ણ અંશોના સર્વથા સુખમય સ્વરૂપોની જ પૂજા કરે છે. ભાવાર્થમાં આજે અત્યાર સુધી જેને ના વાંચ્યું અને જેની પાસે ભાગવતમ હોય એ વાંચી શકે છે.
છે કોઈ એવું કે જેણે હજી સુધી નહીં વાંચ્યું હોય અને ભાગવતમ પણ છે? આરતીજીનું અનમ્યુટ છે. પ્રભુજી બીના વાંચે. હા વાંચો. ચાલ વાંચ. ભક્તિ વેદાંત સ્વામી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ કે જેઓ વિષ્ણુના બધા સ્વરૂપોના મૂળ છે, તે બે જુદી કોટીઓમાં પોતાનો વિસ્તાર કરે છે. જેમ કે પૂર્ણ કે સમગ્ર અંશો અને છૂટા પડેલા અંશો એ તેમના સેવકો છે, અને વિષ્ણુ તત્વના અખંડ પૂર્ણ સ્વરૂપો ભક્તિના ઉપાસ્ય પાત્રો છે. સર્વોચ્ચ પરમેશ્વરે જેમને શક્તિ આપી છે તે બધા દેવતાઓ પણ તેમના વિભિન્ન અંશો છે. તે વિષ્ણુ તત્વની કોટીના નથી. વિષ્ણુ તત્વો એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના શક્તિશાળી સ્વરૂપો છે, અને તેઓ વિવિધ કાળ સંજોગો પ્રમાણે જુદી જુદી રીતે શક્તિઓ પ્રગટ કરે છે. છૂટા પડેલા અંશો મર્યાદિત પ્રમાણમાં શક્તિશાળી છે. વિષ્ણુ તત્વોની જેમ તેમની શક્તિ અનંત નથી હોતી. તેથી પરમેશ્વર નારાયણના પૂર્ણવતારી સ્વરૂપો એ વિષ્ણુ તત્વોને તેમનાથી છૂટા પડેલા અંશો સાથે એક જ વર્ગમાં ગણવા જોઈએ નહીં. જો કોઈ તેમ કરે તો તે પાછી નામનો ગુનેગાર બને છે. કળિયુગમાં ઘણા મૂર્ખ લોકો આવો અપરાધ કરે છે અને ઉપરોક્ત બંને કોટીઓને સરખી ગણે છે. ભક્તિ શક્તિની કક્ષા પ્રમાણે આ છૂટા પડેલા જીવાત્માઓની જુદી જુદી સ્થિતિ છે. એમાંથી કેટલાક કાળ ભૈરવ જેવા છે, કેટલાક સ્મશાન ભૈરવ, શનિ, મહાકાળી અને ચંદ્રિકા જેવા છે. મોટે ભાગે જે લોકો તમોગુણની અધમ દશામાં જીવતા હોય છે તેઓ આવા દેવતાઓને પૂજે છે. જે લોકો રજોગુણી છે અને ભોગ વિલાસની ઈચ્છાથી પ્રેરાયેલા હોય છે તેઓ બધા બ્રહ્મા, શિવ, સૂર્ય, ગણેશ વગેરે દેવતાઓને પૂજે છે. પણ જે લોકો ખરેખર સત્વગુણી છે તેઓ વિષ્ણુ તત્વોને પૂજે છે. નારાયણ, દામોદર, વામન, ગોવિંદ અને અધોક્ષ વગેરે બધા વિવિધ નામ રૂપે આ વિષ્ણુ તત્વોના સ્વરૂપો છે. પવિત્ર બ્રાહ્મણો શાલગ્રામ, શિલામય વિષ્ણુ તત્વની પૂજા કરે છે, અને ક્ષત્રિયો, વૈશ્યો જેવા ઉચ્ચ વર્ણના લોકો પણ સામાન્ય રીતે વિષ્ણુ તત્વની પૂજા કરે છે. ઊંચી કોટીના સત્વગુણી બ્રાહ્મણોના બીજાઓની પૂજાની પદ્ધતિ વિશે કોઈ ઈર્ષા નથી. તેમને કાળ ભૈરવ કે મહાકાળી જેવા અન્ય દેવતાઓ માટે પૂરું માન હોય છે. પછી ભલે ને તેમના રૂપ બિહામણા હોય, તેઓ એ વાત સારી રીતે જાણે છે કે સર્વોચ્ચ પરમેશ્વરના આ ભયાનક પાસાઓએ ભગવાનની જુદી જુદી સ્થિતિમાં રહેલા જુદા જુદા સેવકો છે. છતાં દેવતાઓના આકર્ષક અને ભયાનક બંને પ્રકારના સ્વરૂપોની પૂજા કરવાનો તેઓ ઇનકાર કરે છે, અને માત્ર વિષ્ણુના સ્વરૂપો ઉપર જ ધ્યાન કેન્દ્રિત કરે છે. કારણ કે તેઓ ભૌતિક દશામાંથી મુક્તિ મેળવવા બાબતે ગંભીર છે. બધા દેવતાઓમાં સર્વોચ્ચ એવા બ્રહ્માની કક્ષા સુધીના દેવતાઓ પણ કોઈને મુક્તિ આપી શકતા નથી. અમરબર્મા માટે હિરણ્યકશ્યપે ઉગ્ર તપ કર્યા હતા, પણ તેમના ઉપાશ્રય દેવ બ્રહ્મા તેને એવા વરદાનથી સંતોષી શક્યા ન હતા. તેથી માત્ર વિષ્ણુ જ મુક્તિ પાદ કે પરમ ઈશ્વર કહેવાય છે, કે જે આપણને મોક્ષ આપી શકે છે. ભૌતિક જગતના અન્ય જીવોની જેમ જ દેવતાઓનું પણ ભૌતિક જગતના નાશ વખતે વિસર્જન થાય છે. તેઓ પોતે પોતાની મુક્તિ મેળવવા માટે શક્તિમાન નથી, તો પછી તેમના ભક્તોનો મુક્તિ આપવાની તો વાત જ શી કરવી. દેવતાઓ તેમના પૂજકોને ફક્ત ક્ષણિક લાભ આપી શકે, અંતિમ લાભ નહીં. માત્ર આ જ કારણથી આવા દેવતાઓ માટે કોઈ પણ પ્રકારનો અનાદાર દેવતા ન હોવા છતાં મુક્તિની ઈચ્છા રાખનાર મનુષ્ય જાણી બુદ્ધિને તેમની પૂજા કરવાનો ઇનકાર કરે છે. શ્રીલા પ્રભુપાદ કી જય.
બહુ સરસ, અત્યંત મહત્વનો અનુવાદ છે. આપણે બધા સમજવાનો પ્રયત્ન આદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનેતિ નામને નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય વિસ્તારે. મુમુક્ષવો એટલે કે જેમને મોક્ષકામી વ્યક્તિઓ છે એમની વાત છે, રાઈટ. જે લોકો બુદ્ધિશાળી છે, બુદ્ધિશાળી એટલા માટે કે એમને જેલમાં થોડો એક રોટલો વધારે મળે કે જેલમાં સુવા માટે થોડી વધારે જગ્યા હોય, 1 ફૂટ એવી કોટડી મળે તો એમને સંતોષ ના થાય, રાઈટ. એવા લોકો છે જેલમાંથી બહાર નીકળવા માંગે છે, એવા બુદ્ધિશાળી લોકોની વાત છે, રાઈટ. નહીં તો જેલર સાથે સારી સંબંધ બનાવી, જેલરને સમજો કે અંદર ખાને કંઈક રીતે ખુશ રાખીને જેલમાં કંઈક વ્યવસ્થા સારી થઈ જાય. અરે આ કોટડીમાં તો બિલકુલ હવા ઉજાસ નથી, સામેની કોટડીમાં આપો ને, ત્યાં જરા તડકો તો આવે છે, રાઈટ. એવી બધી જે આશા રાખવા વાળા છે એમની વાત નથી. જે લોકો મોક્ષ માટે ગંભીર છે એમની વાત છે. અને એવા લોકો જે છે એવું કે છે કે અનસૂયવે, ભગવાને અર્જુનને પણ ગીતામાં આ શબ્દથી નવાજ્યો છે. એટલા માટે કહું છું કે એક બહુ જ અત્યંત મહત્વનો ગુણ છે જે ભગવાને અર્જુનમાં ઓળખ્યો છે. અને અર્જુનને અનસૂયવે કહીને આપણા બધાને પણ પ્રેરણા આપી હતી કે આપણે પણ ઈર્ષા ન કરવી જોઈએ. તો જે લોકો મોક્ષ માટે ગંભીર હોય છે ને એ લગભગ બીજા કોઈ પ્રત્યે દ્વેષ કે ઈર્ષા નથી કરતા. ભલે આપણે ગંભીર ના હોઈએ, પણ આપણે જો ભગવાનની ભક્તિમાં આગળ વધવું હોય તો ધીરે ધીરે આપણે વિચારવું પડશે કે ક્યાં હું દ્વેષ કરી રહ્યો છું, ક્યાં હું ઈર્ષા કરી રહ્યો છું. જો આપણે એ કરવાનું બંધ કરીએ અને બધાનું સન્માન કરીએ તો આપણે ચોક્કસ આપણી ઈચ્છિત દિશામાં આગળ વધી શકીએ. તો જે ભગવાનના ભક્તો જે છે એમના માટે મોક્ષ તો સાવ સ્વાભાવિક છે, બરાબર. એટલે જન્મ મરણના ચક્કરમાંથી છૂટવું એ કઈ મોટી વાત નથી. એ લોકો દેવી દેવતાઓના જે ભક્તો છે એમને ક્યારે એમના પ્રતિ દ્વેષ નથી કરતા. જો આપણે પણ કૃષ્ણ ભાવનામૃતમાં વાત કરતા હોઈએ, આપણે ભગવદ્ ગીતા 18 દિવસના લેવલ 1 ની વાત કરીએ કે એની આગળ લેવલ 2, લેવલ 3, લેવલ 4 જે કંઈ પણ વાત કરીએ, આપણે જે શાસ્ત્રોમાં લખ્યું છે એને રિપીટ કરીએ છીએ. આપણને જે આપણા આચાર્ય કહે છે એ આપણે કહીએ છીએ. આપણે દ્વેષ નથી કરતા, આપણે ઈર્ષા નથી કરતા, રાઈટ. આપણને કહેવામાં આવે, જે ભગવાને ભગવદ્ ગીતામાં કીધું કે અલ્પમેધશામ, દેવી દેવતાના જે પૂજકો છે કે ભક્તો જે છે એમને અલ્પમેધશામ કીધા છે. અને એમ કીધું છે કે એ ઇનડાયરેક્ટલી તો મારી જ પૂજા કરે છે, રાઈટ. ભગવાને એવું કીધું કે એ જે છે એ ઇનડાયરેક્ટ પૂજા છે, રાઈટ. ડાયરેક્ટ પૂજા છે ભગવાનને પોતાને ભજવા, રાઈટ. પણ છતાંય ભગવાનના ભક્તો જે છે કદી દેવી દેવતાના પૂજકોનું અસન્માન નથી કરતા, એમના પ્રત્યે દ્વેષ નથી કરતા, એમની ઈર્ષા નથી કરતા. પરંતુ જે દેવતાઓના ઘોર રૂપો જે છે એનો અસ્વીકાર કરી અને ભગવાન વિષ્ણુ અને એમના જે શ્વાંસ અવતાર છે એના કલ્યાણકારી રૂપોની પૂજા કરે છે. 2 પ્રકારના અંશની વાત થઈ. એક શ્વાંસ એટલે ભગવાનનું પોતાનો અંશ, ભગવાનમાંથી જે પણ વિસ્તરણ થાય છે, એક્સપાન્શન થાય છે. આપણે વાત કરીએ છીએ કે બલદેવજીમાંથી વાસુદેવ, સંકર્ષણ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ, એ રીતે પછી ફરીથી સંકર્ષણમાંથી આગળ એક્સપાન્શન થાય છે નારાયણ, ને પછી 3 પ્રકારના વિષ્ણુ ને એ બધી એક્સપાન્શન્સ આવે છે, રાઈટ. તો આ બધા જે શ્વાંસ છે, આપણે આગળ વાત થઈ હતી મત્સ્ય અવતાર, કુર્મ અવતાર, આ બધા ભગવાનના શ્વાંસ છે. એટલે એ કલ્યાણકારી રૂપોમાં જેને પણ જેની શ્રદ્ધા હોય એમાં એ લોકો જ્યાં કહેવાય કે એનું ભજન કરતા હોય છે, રાઈટ. પરંતુ જે ઘોર રૂપો છે દેવતાઓના, જે અહીંયા આગળ પ્રભુપાદે પણ નામ સાથે વાત કરી છે, તો એની એ લોકો યજન કરતા નથી. કેમ? બીજા લોકો દેવી દેવતાઓની પૂજા કરે છે. એનું કારણ અહીંયા આગળ કીધું છે કે એ લોકો સકામ છે. પહેલું વાત તો રાઈટ. ભગવદ્ ગીતાના 17મા અધ્યાયમાં પણ શ્રદ્ધાના પ્રકાર આપેલા છે. અધ્યાયનું નામ જ શ્રદ્ધાના પ્રકારો છે.
સત્વા અનુરૂપા સર્વસ્ય શ્રદ્ધા ભવતી ભારત. શ્રદ્ધામયો અયમ પુરુષો યો યત શ્રદ્ધા સ એવ સ. ભગવાન કહે છે કે મનુષ્ય એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે પોતાના અસ્તિત્વ પ્રમાણે. હવે એ શ્રદ્ધા ક્યાંથી આવે છે? કેમ બધાને ખબર છે કે ભાગવતમ આટલું બધું પાવનકારી છે, છતાંય બધા કેમ ભાગવતમ નથી સાંભળતા? ઘણા બધાને જેને કહેવાય કે કહેવામાં આવે છે કે ભાઈ તમે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો, છતાં એ કરવામાં એમની રુચિ કેમ નથી જતી? અહીંયા આગળ પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે કે એનું કારણ છે ગુણ. જ્યારે રજોગુણની માત્રા ખૂબ વધારે હોય, તમોગુણની માત્રા હોય, ત્યારે એ લોકો સ્વાભાવિક રીતે સકામ કર્મો તરફ વળે અને સ્વાભાવિક રીતે દેવી દેવતાની પૂજા કરે. એ એમનામાં રજોગુણ ને તમોગુણ એટલો બધો હોય છે કે ભગવાન વિષ્ણુની, શ્રી કૃષ્ણની પૂજા આરાધના નથી કરી શકતા. રાઈટ, ઇટ ઇઝ નોટ પોસિબલ ફોર ધેમ અનટિલ અનલેસ કોઈ ભક્તની કૃપા થઈ જાય. રાઈટ, આપણે વાત થઈ હતી ભક્તો અનેક રીતે કૃપા કરે છે. અનટિલ અનલેસ કોઈ શુદ્ધ ભક્તનું પુસ્તક, શ્રીલા પ્રભુપાદનું પુસ્તક કોઈ પહોંચાડી દે, અનટિલ અનલેસ કે કોઈ ભગવાનને સરસ પ્રેમથી ધરાયેલો ભોગ આપે, ક્યાંક અચાનક સમજો ધામમાં ફરવા ગયા અથવા તો ભક્તોની સાથે ગયા અને સરસ કીર્તનમાં જોડાયા, એ રીતે ક્યાંય ને ક્યાંય કૃપા મળતી રહે અને પછી એને વાંચે ને ખબર પડે કે નહીં કૃષ્ણજી જેને કહેવાય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, ત્યારે એ કરે એ અલગ વાત છે. બાકી મોટે ભાગે ગુણોનું પ્રમાણ એટલું બધું હોય ને, રજોગુણ ને તમોગુણ, કે એની શ્રદ્ધા વિકસિત હંમેશા દેવી દેવતાઓમાં જ થાય. કોઈને એમ કહો કે અરે ભાઈ પૈસા પૈસા શું કરો છો, તમે ભગવાન પાસે જાઓ, ભગવાન જે છે એ આ જન્મ મરણમાંથી મુક્તિ આપશે. તો એક માતાજી કહેતા હતા કે જન્મ મરણમાંથી મુક્તિ નથી જોઈતી, ભલે પૈસા આપો. જો એટલે એ વિઝન જ ના આવ્યું હોય. યુ કાન્ટ ઇમેજિન કે આનાથી બિયોન્ડ કઈ છે. એટલે ઇટ્સ વેરી રેર. જે બધાને ભાગવતમની કક્ષામાં, ભાગવતમના ક્લાસમાં, વર્ગોમાં આપણને ચર્ચા કરવા મળે, સાંભળવા મળે, બોલવા મળે, ભાગવતમના શબ્દો રિપીટ કરવા મળે અને આપણે પ્રેરણાથી હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાનું ચાલુ કરીએ, ભગવાનને ભોગ લગાવવાનું ચાલુ કરીએ. ધીસ ઇઝ ઓલ રેર. રાઈટ, એ બધું એવું છે કે આપણે આપણા ગુણોને ટપી રહ્યા છીએ. રાઈટ, આપણે ઠેકી રહ્યા છીએ. કહેવાય ને કે દિવાલ છે ઊંચી બહુ, પણ બહુ સરસ સીડી મળી જાય, બહુ સરસ કંપની મળી જાય, બહુ સરસ સહારો મળી જાય તો કેવું એક પછી એક પછી એક પછી એક ચડી જાય ને ઉપર. રાઈટ, એવી રીતે. એટલે આપણે બધા બહુ નસીબદાર છીએ કે પ્રભુપાદ આપણા માટે સરસ આ ભાગવતમ અને ભગવદ્ ગીતા આપીને ગયા છે. તો આપણે જે છીએ સરસ જ તરત જ એમના આશરો લઈને આપણે ટપી શકીએ છીએ. અને બીજાને પણ આપણે ઈચ્છા કરીએ કે ભાઈ આ દિવાલ બહુ ઊંચી છે, ટપી જા, આ બાજુ બહુ તકલીફ છે, પેલી બાજુ બહુ સારું છે, આપણે પણ કહી શકીએ છીએ. તો પણ જે લોકો ગુણમાં, રજોગુણમાં અને તમોગુણમાં વધારે છે એ લોકો માટે એ શક્ય નથી. પણ મુમુક્ષુ જન જેને કહેવાય કે જે સત્વગુણ પ્રધાન હોય છે, મુમુક્ષુ એટલે કે જે ખરેખર એને ખબર છે કે જીવનનો મતલબ શું છે, મારો ટાર્ગેટ શું હોવો જોઈએ, મારો ગોલ શું હોવો જોઈએ, મારો એમ શું હોવો જોઈએ, ઓબ્જેક્ટિવ શું હોવો જોઈએ. રાઈટ, એને ખબર છે કે આ બધા તામસિક રૂપો છે, જે ઘોર તામસિક રૂપો છે, એને તો ત્યજવા જ જોઈએ. રાઈટ, ભગવાન શ્રી કૃષ્ણ અને એમના બીજા બધે પણ એક્સપાન્શન છે, એનું યજન કરવાથી ચોક્કસ હું આમાંથી બહાર આવીશ. બીજા દેવી દેવતાના જે ઉપાસકો છે એ ચોક્કસ ભગવાનના ભક્તોને ઘણીવાર ગમે તેમ બોલે છે, દ્વેષ કરે છે, ઈર્ષા કરે છે. એ પોસિબલ છે. જુઓ, આ સમજવા જેવું છે. વાઇસે વર્ષા, ભગવાનના ભક્તો જે છે એ દેવી દેવતાના ભક્તોની દ્વેષ કે ઈર્ષા કરતા નથી. એ કરીએ એ યોગ્ય નથી. બરાબર ને? દેવી દેવતાઓની પણ દ્વેષ કરવો કે એમના વિશે ગમે તેમ બોલવું એ પણ યોગ્ય નથી. કારણ કે દેવી દેવતાઓ જે છે એ ભગવાનના ઓથોરાઇઝ એજન્ટ છે. બરાબર, ભગવાને એમને ઓથોરિટી આપેલી છે કે તમારે આટલા પાવર્સ છે તમારી જોડે, તમારે આ કામ કરવાના છે, સૃષ્ટિનું ચલાવવાનું છે. રાઈટ, એડમિનિસ્ટ્રેશન. રાઈટ, તો એ બધું તમારે કરવાનું છે. અને એમના ભક્તો જે છે જે દેવી દેવતાને ભજે છે, રાઈટ, તો ભક્તો જે છે ભગવાનના, એ દેવી દેવતાના જે યજકો છે, પૂજકો છે, એમને પણ એ ક્યારે એના પ્રત્યે ઈર્ષા નથી કરતા. હા, દૂધનું દૂધ ને પાણીનું પાણી કહેવું પડે. રાઈટ, એ વસ્તુમાં ભેદ સમજો કે જે વસ્તુ જ્યાં છે, જે સ્થિતિમાં છે, એ કહેવી જરૂરી છે, એના પ્રત્યે દ્વેષ કરવો જરૂરી નથી. આપણે આગળ જોશું ભાગવતમમાં જ દક્ષ પ્રજાપતિ છે, ભગવાન શિવજી ના વિશે એલ ફેલ બોલે છે, બેફામ શબ્દો બોલે છે. આપણે અહીંયા રિપીટ નથી કરવા. વી ડોન્ટ વોન્ટ ટુ ડુ ધેટ. શિવજી છે વૈષ્ણવાનામ યથા શંભો,
બરાબર, સર્વશ્રેષ્ઠ વૈષ્ણવ, ભગવાનના સર્વશ્રેષ્ઠ ભક્ત છે. દક્ષ પ્રજાપતિને એવું હોય છે કે આ બ્રહ્માજી છે આટલા મહાન છે અને બીજા બધા દેવી દેવતાઓ આટલા શક્તિશાળી, હું પોતે આટલો પાવરફુલ ને, એટલે એને ઈર્ષા હોય છે શિવજી પ્રત્યે, રાઈટ. એટલે એ બોલે છે બેફામ. એ બોલે છે કારણ કે દેવી દેવતાઓ અથવા તો જે મે બી બીજા બધા જે સો કોલ છે એમનો શક્તિમાં એને વધારે વિશ્વાસ હોય છે. પણ જે ભક્ત હોય છે લાઈક શિવજી છે એ સમયે એક શબ્દ નથી બોલતા, થોડા સમય પછી એ જે સભા હોય છે ત્યાજીને જતા રહે છે. એટલે ભક્ત જે હોય છે એ ક્યારેય દ્વેષ નહીં કરે, ઈર્ષા નહીં કરે. આ ગુણ આપણે કેળવવાનો છે. આપણે આ ગુણ ન કેળવીએ તો આપણે ભગવાનની ભક્તિ ન કરી શકીએ. આપણે એમને સત્ય બતાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. જો સામેનો વ્યક્તિ સ્વીકારવાની મુદ્રામાં હોય તો. આપણે આગળ પણ વાત થઈ કે 3 પ્રકારના ભક્તો, મધ્યમ કક્ષાના, ઉચ્ચ કક્ષાના અને કનિષ્ઠ કક્ષાના. તો કનિષ્ઠ ભક્ત હોય છે નવોદિત, એ તો કઈ કહી શકતો નથી, બરાબર. એને હજી બી એ નવો છે, એનું નોલેજ, એનું આર્ગ્યુમેન્ટ એટલું ડેવલપ નથી થયેલું અને એ પોતે હજી જેને કહેવાય શ્રદ્ધાનો વિકાસ કરી રહ્યો છે અને ગુરુના આદેશમાં કાર્ય કરી રહ્યો છે. મધ્યમ ભક્ત જે છે એ ક્લેરિટી આપવાનો પ્રયત્ન કરે છે, રાઈટ. પણ ક્યારે કરે છે? એ જોવે છે કે સામેના પાત્રને મારા પ્રત્યે દ્વેષ નથી ને, ત્યારે એ પ્રયત્ન કરે છે. નહીં તો તમે કાંઈ પણ કહો તો પથ્થર ઉપર પાણી, રાઈટ. અને અયોગ્ય છે. એટલે જે ખરેખર લેવા માટે પાત્રતા ધરાવતો હોય એને જ કહી રહ્યા, બાકી એને ઇગ્નોર કરે, બાકી એને કાંઈ પણ કહે એને ઇગ્નોર કરે. જે ખરેખર નમ્ર હોય ને એને કાંઈ જોઈતું હોય એને સામેથી દોડીને આપે, એના ઉપર દયા કરે કે ના ભાઈ આ કેટલી ટ્રબલમાં છે, બહુ દુઃખ થઈ રહ્યો છે, આ એને કાંઈક દિશા બતાવવા દે, મારું કામ છે. કૃષ્ણજી જે છે એ એમની દયા એમના ભક્તો મારફત બતાવે છે. એટલે મધ્યમ કક્ષાનો ભક્ત જે છે એ દોડીને આ રીતે મદદ કરે છે, પણ દ્વેષ કરે અને કરે નહીં. એટલે તમે જુઓ કે બે બાજુના એ છે. દેવી દેવતાના જે ઉપાસકો છે એ દ્વેષ કરે છે અને ભગવાનના ભક્તો જે છે એ દ્વેષ કરતા નથી. એ અહીંયા આગળ સત્ય સમજવાનું છે. અહીંયા આગળ પ્રભુપાદ જે છે કાલ ભૈરવ, સ્મશાન ભૈરવ, શનિ, મહાકાળી, ચંડિકા એ બધાની વાત કરે છે, રાઈટ. એ બધા જે છે એ ઘણા બધા તમોગુણી લોકો જે છે એ એની પૂજા ને આરાધના કરતા હોય છે. અને દાખલા તરીકે લોકો એનો દુરુપયોગ પણ કરે કે ભાઈ દુર્ગા છે, કાલી છે, એની દેવી, એમની પૂજા કરો અને એમને મદ્યપાન કરાવી શકાય, એમને માંસાહાર એમને અર્પણ કરીને કરી શકાય. એટલે એનો મિસયુઝ પણ એ રીતે કરતા હોય છે, રાઈટ. બાકી શિવજી અને દુર્ગાજી જે છે ભગવાનની માયા શક્તિ જે છે, એના સિવાય બીજા બધા જ જે પોસ્ટ છે ઇન્ક્લુડિંગ બ્રહ્માજી, બીજા બધા જ દેવી દેવતાઓના જે પોઝિશન છે, પોસ્ટ છે, એ પોસ્ટ કોઈ પણ વ્યક્તિ વધારે જેને કહેવાય યજન તપ કરીને એ પોસ્ટ લઈ શકે છે, ઇન્ક્લુડિંગ ઇન્દ્ર, રાઈટ. આપણે આગળ પણ જોશું, બહુ ડિટેલમાં જોશું, ભાગવતમમાં સરસ સમજાવવામાં આવશે, રાઈટ. એટલે એ બધી પોઝિશન્સ છે, એ એનીબડી કેન ટેક બાય ડુઈંગ લોટ ઓફ પુણ્ય કર્મ. બીજા એવા લોકોની પ્રભુપાદ વાત કરે છે કે જે ઘણા બધા અધર દેવી દેવતાની ઉપાસના કરે છે, સૂર્યજી, ગણેશજી, સરસ્વતીજી, બ્રહ્માજી, શિવજી, કે એ લોકો જે છે એમને ભૌતિક ભોગ જોઈતા હોય છે, રજોગુણથી પ્રેરિત હોય છે. અને એટલા માટે એમને એમ કે અમને અહીંયા ને અહીંયા કંઈ મળી જાય ટેમ્પરરી, આ જેલમાં ને જેલમાં નાહવા માટેનો રૂમાલ બીજો મળી જાય, શિયાળામાં ગરમ પાણી મળી જાય તો બહુ થઈ ગયું. જેલની બહાર જવાનું તો ક્યાંથી વિચારીએ, બહાર કઈ દુનિયા છે કે નહીં ખબર જ નથી. એટલે એ લોકો કરે છે. પણ જેને ખરેખર આશીર્વાદ પ્રાપ્ત થયો છે, ભાગવતમને સાંભળવા મળ્યું છે, એને ખબર છે કે નારાયણ છે, દામોદર છે, વામન છે, ગોવિંદ છે, અધોક્ષજ છે, જે ભગવાન પ્રભુપાદે અહીંયા નામ લીધા છે. આ બધા જે છે એમની જે સેવા છે, એમની જે પૂજા છે એ ખરેખર ઉત્તમ છે. કારણ કે મને તો પછી બીજું કાંઈ માંગવાની જરૂર જ નથી. ભગવાન જે છે અંતર્યામી છે, એટલે બધું જ અંતર્યામી પણ જ આપી દે છે. અને ભક્ત માંગતો પણ નથી, એ પણ એની ક્વોલિટી છે, રાઈટ. હી વિલ નેવર ડિમાન્ડ. અને કૃષ્ણ હંમેશા એ જોતા હોય કે ક્યારે આપી દઉં, અને શું આપી દઉં તો મને કંઈક શાંતિ થાય. કૃષ્ણ ઓલવેઝ લાઈક ટુ ડુ ધેટ. ભગવાનનો આ ગુણ છે. પ્રભુપાદ કહે છે સૌથી અગમ્ય જો ભગવાનનું ઐશ્વર્ય હોય ને તો આ ઐશ્વર્ય છે. કયું ઐશ્વર્ય? કે ભગવાન જે છે એ હંમેશા પોતાની જાતને ઋણી માને છે ભક્તના. આઈ એમ ઇનડેપ્ટેડ અને આઈ કેન નેવર રીપે.
ભગવાન હંમેશા એક વાર પણ ભગવાનનું નામ લે, ભગવાન કે આને કોઈ દિવસ હું પે ના કરી શકું. દ્રૌપદીજીએ જયારે વસ્ત્રાહરણ વખતે હે ગોવિંદ હે ગોવિંદ હે ગોવિંદ કહીને ભગવાનને બોલાયા હતા. ભગવાને જીવ પૂરણ તો કરી નાખ્યું, પણ ભગવાન પછી કહે છે કે આઈ કેન નેવર રીપે ધ ડેપ્ટ ઓફ દ્રૌપદી. હું એ ઋણ કદી પે નહીં કરી શકું. કેન યુ ઇમેજિન? એટલે આ ઈશ્વરે જાણવું જે છે, પ્રભુપાદ એવું કહે છે કે સૌથી અશક્ય અથવા ડિફિકલ્ટ છે. ભગવાન તરત જ પોતાની જાતને ઋણી બનાવી દે છે. આપણને એમ થાય એમાં શું છે, મારું નામ કોઈ 2 વાર લે તો કે હું એનો થોડો ઋણી થઈ જાઉં, પણ ભગવાનનું નામ ડિફરન્ટ નથી. એટલે ભગવાનમાં આ અલગ વસ્તુ છે. દેવી દેવતાઓના ભક્તોની વાત થઈ હતી આપણે. રાવણ જે છે, રાઈટ, એ કેટલી જબરજસ્ત તપશ્ચર્યા કરે છે અને ત્યારે એને લંકા મળે છે શિવજી પાસેથી. અને વિભીષણજી માત્ર શરણાગતિ સ્વીકારે છે અને ભગવાન એનો ત્યાં ને ત્યાં રાજ્યાભિષેક કરી નાખે છે ઓન ધ સ્પોટ લંકાના અધિપતિ તરીકે. હજી તો યુદ્ધ ચાલુ નથી થયું કે રાવણ મરાયો નથી. અને લક્ષ્મણજી શંકા કરે છે કે પ્રભુ આ રાવણ જ પાછો શરણે આવી ગયો તો શું કરશું? પછી રાવણની લંકા તો રાવણ પાસેથી લેવાય નહીં. તો રામજી મલકાતા મલકાતા કહે છે કે હજી અયોધ્યાનું સામ્રાજ્ય બાકી છે. હું ભરતને કહીશ તો ભરત ના નહીં પાડે, વિભીષણને આપી દઈશું. એનો રાજ્યાભિષેક કર્યો એટલે ચોક્કસ આપવાનું. આપણે ભસ્માસુરની વાત થઈ હતી. પોતાના શરીરનું માંસ કાપી કાપીને યજ્ઞમાં નાખે છે. 1 આંગળી 2 આંગળી 3 આંગળી. શિવજીને ખબર છે કે આ નાલાયક છે. જયારે ગળું કાપવા જાય છે ત્યારે શિવજી પ્રસન્ન થાય છે. પ્રેમથી કૃપાથી પ્રસન્ન થઈને નથી આવતા, પ્રગટ નથી થતા. કે આને મરવા નથી દેવો એટલા માટે પ્રગટ થાય છે. એટલે જે બીજા બધા દેવી દેવતાના ભક્તો જે છે એ મોટે ભાગે જેને કહેવાય કે સકામ અને બીજાનું નુકસાન કરવા વાળા. જ્યારે ભગવાનના ભક્તો હોય છે નિષ્કામ હોય છે અને ભગવાન એની પાછળ પડ્યા રહે કે આને કેમ કરીને કંઈક કરી આપું. સો બહુ સરસ આપણે સમજવાનું છે અહીંયા. અને સેમ વસ્તુ થોડુંક આગળ પણ આવશે. આપણે 27મા શ્લોકમાં જોઈએ. જે કોઈ પણ 26મા શ્લોકના પઠનમાં લીડ કરવામાં ન જોડાયું હોય એ આમાં જોડાઈ શકે છે. હરે કૃષ્ણ. શેર 27મો શ્લોક, પહેલો સ્કંદ, બીજો અધ્યાય અને 27મો શ્લોક. શેર નથી થઈ રહ્યું. Let me try once more. યાદ આવશે. Stop share. Once again try. રજસ તમઃ પ્રકૃતયઃ સમશીલા ભજન્તિ વૈ ભૂત પ્રદેશાદિન ઐશ્વર્ય પ્રદેપ્સવઃ રજસ તમઃ પ્રકૃતયઃ શીલા ભજન્તિ વૈ ભૂત પ્રદેશાદિન ઐશ્વર્ય પ્રદેપ્સવઃ પ્રભુજી રજસઃ તમઃ પ્રકૃતયઃ તમશીલા ભજન્તિ વૈ
पितृभूत प्रजेसादीन प्रजेसादिन त्रियेश्वर्य प्रजेप्सः ईश्वर्य प्रजेप्सः रजस तमः प्रकृतया तमशीला भजन्ति वै पितृभूत प्रजेशादिन् ईश्वर्य प्रजेप्सवः रजस तमः प्रकृतया तमशीला भजन्ति वै पितृभूत प्रजेशादिन् ईश्वर्य प्रजेश्वः माताजी रजसः तमः प्रकृतये तमशीला भजन्ति वै पितृभूत प्रजेशादिन् ईश्वर्य प्रजेप्सवः रजस तमः प्रकृतयः तमशीला भजन्ति वै पितृभूत प्रजेसादिन् ईश्वर्य प्रजेप्सवः સિમિલર લાઈનમાં છે આ શ્લોકા. આપણે એનો અર્થ વાંચ. રજ રજોગુણ તમોગુણ તમોગુણ કેવા સ્વભાવ વાળા સમશીલા સરખા પ્રકારના ભજન પૂજે છે ભાઈ ખરેખર પિતૃઓને ભૂત બીજા જીવાત્માઓ પ્રદેશ વિશ્વના નિયંતાઓ આદિમ વગેરેને સમૃદ્ધિ ઐશ્વર્ય ધન અને સત્તા પ્રજા સંતતિ
તમોગુણી અને રજોગુણી લોકો પોતાના પિતૃઓ, અન્ય જીવાત્માઓ અને વિશ્વનું સંચાલન કરનારા દેવતાઓ વગેરેને પૂજે છે, કારણ કે તેઓ સ્ત્રી, ધન, સત્તા અને સંતતિના ભૌતિક લાભની ઈચ્છાથી દોરવાય છે. કોણે હજી સુધી ભાવાર્થ વાંચ્યો નથી અને વાંચી શકે છે? જેમની પાસે બુક છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, મારી પાસે હિન્દીમાં છે તો વાંચી શકું હું? ગુજરાતી જોશો વાત? ઓકે ઓકે, ઠીક છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. લેટ મી ટ્રાય ટુ શેર. હજી સુધી નથી વાંચ્યું તમે આરતી? હા બોલો. હું પ્રભુજી વાંચું. હાજી. જો માણસ ભગવાનના ધામમાં પાછા ફરવા વિશે ગંભીર હોય તો તેણે કોઈ પણ કોટીના દેવતાઓની પૂજા કરવાની જરૂર નથી. ભગવદ્ ગીતા 7:20 અને 23 એ સ્પષ્ટપણે કહેલું છે કે જેઓ ભૌતિક ભોગો પાછળ ગાંડા થાય છે તેઓ અલ્પજ્ઞાની માણસો હોય છે અને ક્ષણિક લાભ માટે તેઓ જુદા જુદા દેવતાઓ પાસે જાય છે. ભૌતિક ભોગો સાથેની તન્મયતા વધે તેવી આશા આપણે કદી રાખવી જોઈએ નહીં. જીવનની અનિવાર્ય જરૂરિયાતો પૂરતા જ ભૌતિક ભોગો સ્વીકારવા જોઈએ. તેથી જરાય ઓછા કે વધુ નહીં. તેથી વધારે ભોગ સ્વીકારવા એટલે ભૌતિક જગતના દુઃખોમાં વધારે ને વધારે સપડાવવું. વધારે ધન, વધારે સ્ત્રીઓ અને ખોટી અમીરી એ વિલાસી માણસની કેટલીક માગણીઓ હોય છે, કારણ કે વિષ્ણુ પૂજાથી મળતા લાભની તેમને ખબર નથી. વિષ્ણુ પૂજાથી માણસને વર્તમાન જીવનમાં તેમજ મૃત્યુ પછીના જીવનમાં પણ લાભ મળી શકે છે. આ સિદ્ધાંતોને ભૂલી જઈને મૂર્ખ માણસો જેઓ વધારે ધન, વધારે પત્નીઓ અને વધારે બાળકો પાછળ પડ્યા છે તેઓ જુદા જુદા દેવતાઓને પૂજે છે. જીવનનું ધ્યેય દુઃખોનો અંત આણવાનું છે, તેમાં વધારો કરવાનો નથી. ભોગ વિલાસ માટે દેવતાઓ પાસે જવાની જરૂર નથી. દેવતાઓ તો ભગવાનના દાસ માત્ર છે. તેથી તેઓ જળ, પ્રકાશ, હવા વગેરેના રૂપમાં જીવનની જરૂરિયાતો પૂરી પાડવાની ફરજથી બંધાયેલા છે. માણસે ખૂબ કામ કરવું જોઈએ અને પોતાની મહેનતના ફળથી સર્વોપરી પરમેશ્વરની પૂજા કરવી જોઈએ. એ જીવનનો મુદ્રાલેખ હોવો જોઈએ. માણસે ભગવાનમાં સાચી રીતે શ્રદ્ધા રાખીને પોતાની પ્રવૃત્તિઓમાં કાળજી રાખવી જોઈએ અને તે કાર્યો ઉન્નતિના માર્ગે ભગવાનના ધામમાં ધીરે ધીરે તેને લઈ જશે. ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ્યારે વ્રજભૂમિમાં હતા ત્યારે ઇન્દ્રદેવની પૂજા બંધ કરાવીને તેમણે વ્રજવાસીઓને ભગવાનમાં શ્રદ્ધા રાખીને પોતાના કાર્યોથી જ પૂજા કરાવવાનો બોધ આપ્યો હતો. ભૌતિક લાભ માટે અનેક દેવી દેવતાઓની પૂજા કરવી એ વ્યવહારમાં ધર્મની વિકૃતિ છે. આ પ્રકારની ધાર્મિક પ્રવૃત્તિને ભાગવતમની શરૂઆતમાં જ કૈતવ ધર્મ તરીકે નિંદા ગણાવી છે. જગતમાં સૌએ આચરવા જેવો માત્ર એક જ ધર્મ છે અને તે છે ભાગવત ધર્મ, અથવા તે ધર્મ કે જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સિવાય બીજા કોઈની પૂજા નહીં કરવાનું શીખવે છે. શ્રીલ પ્રભુપાદ દ્વારા શ્રીલ પ્રભુપાદ કી જય. વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામી નમસ્તે સરસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. પ્રભુપાદે જાણે કે એક ફડાકો ઝીકી દીધો છે એને એવું લાગે આપણને. ગાલ લાલ કરી નાખ્યો જબરજસ્ત. આપણી આંખો ઉઘાડે એવું છે અને ઉઘડવી જ જોઈએ. ઉઘડે તો જ આ બધું સાર્થક છે, રાઈટ? અને ઉઘડી રહી છે. એવું ના ઉઘડતી હોય કોઈ એમ માને કે નથી ઉઘડી રહી તો એ શક્ય જ નથી, કારણ કે તમે ભાગવતમના રોજ જે શ્રવણમાં લાગેલા છો, આંખો ઉઘડી રહી છે, ચોક્કસ ઉઘડી રહી છે. એક બહુ સરસ દાખલો પ્રભુપાદ એમના લેક્ચરમાં આપે છે. એક રાણી હતી, ક્વીન, મોટા સામ્રાજ્યની. આ પાછળથી આવે છે અમરીશ પ્રભુ, જરા મ્યુટ કરતો. તો મોટા સામ્રાજ્યની ક્વીન હતી. તો ક્વીનને તાવ આવ્યો અને ડોક્ટર આવે છે. એટલે ડોક્ટર તાવ માપે છે 104.
ઓહો. પીરની દાસીને પણ તાવ આવ્યો છે, મેડ સર્વન્ટ જેને કહેવાય ને એને. એટલે ડોક્ટર જે છે પ્રિસ્ક્રિપ્શન રાણીનું લખીને દાસી પાસે જાય છે, દાસીનું માપે છે. દાસીનું માપ્યું 105. દાસીને 105 ટેમ્પરેચર છે. રાણી આમ તો હલે એવી નથી, શરીરમાં કોઈ તાકાત નહીં, એટલું બધું એને જેને કહેવાય ને હજી એ થઈ ગયું હતું. સફારી બેઠી થઈ ગઈ અને રાગ નાખે છે, મારું 104 ને એનું 105. એ દાસી છે, એનું મારાથી ઓછું જ હોવું જોઈએ. વિચારો તમે. આપણે બધા જે છીએ આપણને એવું લાગે રાણી ગાંડી છે, ટેમ્પરેચર તો તાવ જેટલો ઓછો હોય એટલું સારું ને. પણ આપણે બધા જ આ રાણીની જેમ જ બિહેવ કરી રહ્યા છે, વર્તન કરી રહ્યા છે. રૂપાદ અહીંયા શું લખે છે કે આપણને વધારે ભોગ સ્વીકારવા, જે અહીંયા આગળ વધારે ધન, વધારે સ્ત્રીઓ, વધારે જેને કહેવાય કે મારી પહોંચ, વધારે જન ન ધનમ ન જનમ ન સુંદરીમ, જેવી રીતે ચૈતન્ય મહાપ્રભુએ કીધેલું છે. આપણે બધું વધારે વધારે લઈએ છીએ. રૂપાદ કહે છે કે એનાથી જેટલા વધારે ભોગ સ્વીકારીએ એટલા ભૌતિક જગતના દુઃખોમાં વધારે ને વધારે સપડાવવું. એનો તાવ 105 છે તો મારો 106 હોવો જોઈએ. રાઈટ, મારો 100 કેમ? એ તાવ છે ભાઈ. તાવમાં તમારે શું કામ વધારે જોઈએ છે? રૂપાદ એટલું એને એ રીતે કહે છે, વેરી પિન પોઇન્ટેડલી સેઝ, રાઈટ. ના, મારો બંગલો પેલાના બંગલા કરતા મોટો હોવો જોઈએ. તમે મોટો બનાવી બી દીધો અને પછી કાલે ઉઠીને બીજો કોઈ વ્યક્તિ છે એના કરતા પણ મોટો બનાવ્યો, પાછું બધી મહેનત પાણી. જેટલું હોય એટલું ઓછું લાગે એમ. આવા દો ને, હજી આવા દો, હજી આવા દો, પેલા કરતા વધારે, પેલા કરતા વધારે. અરે ગમે તેટલા કરતા વધારે કરશો, કોઈ તો વધારે ઠીકી જ જશે ને. જીવનનું ધ્યેય દુઃખોનો અંત આણવાનું છે, તેમાં વધારો કરવાનું નથી. પ્રભુપાદનું સ્ટેટમેન્ટ તો જુઓ, શું સ્ટેટમેન્ટ છે. We are simply increasing our problems. આપણે આપણા જે તમે વિચારો કે કોણ પેલા એલેક્ઝાન્ડરે કીધું હતું કે મારા 2 હાથ ખાલી રાખજો, બહાર રાખજો, જયારે મને કબરમાં લઈ જાવ ત્યારે, કે કોઈ જોવે કે આખી દુનિયા જીતીને હું સાથે શું લઈ જાઉં છું. મોટા ભાગના લોકો જેટલું કમાય છે કદી એટલું વાપરી નથી શકતા. ધ મોસ્ટ ઓફ ધ પીપલ. એનો મતલબ એવું કે જે આવે એને ઉડાવી દો? ના, એનો મતલબ શું છે? પ્રભુપાદે અહીંયા કીધું છે કે કામ કરવું, પણ મહેનતના ફળ જે છે એ સર્વોપરી પરમેશ્વરની પૂજા પાછળ વાપરવું જોઈએ. રાઈટ. પ્રભુપાદને એમના ગુરુએ કીધું હતું કે if you get money you distribute books, right? Distribute Bhagavad Gita, Bhagavatam. Prabhupada did that exactly. Right? Only he focused on book distribution when he was in US. When he got enough fund, then he started temple worship. Right? Then he made all 108 centers, temples, all these things. આપણે બધાએ સમજવાનું છે કે આપણે શેમાં છીએ. આ શ્લોક આપણી આંખ ઉઘાડવો જ જોઈએ. અત્યારે ટોટલી જેને કહેવાય ને કોપી પેસ્ટ ટેકનોલોજી ચાલી રહી છે કે એનું આટલું મારું આટલું. એ આમ રીતે મજા કરે છે, હું આમ રીતે મજા કરું. એ 4 સ્ટાર હોટલમાં જાય છે, હું 5 સ્ટાર હોટલમાં જાઉં. એની પાસે ફલાણી ગાડી છે, મારી પાસે આ ગાડી હોવી જોઈએ. રાઈટ. લોકો જે છે એ એટલી બધી રીતે પોતાના પ્રોબ્લેમ્સ વધારી રહ્યા છે, જે પ્રભુપાદ એવું કહે છે. એટલે આપણે જીવનનો ધ્યેય છે દુઃખનો અંત આણવાનું, એના માટે કાર્ય કરવું જોઈએ. અને એટલા માટે દેવી દેવતાનો જે પૂજા જે છે એ ધર્મની વિકૃતિ કીધી છે. કૈટવ ધર્મ, ભાગવતમની શરૂઆતમાં જ આપણે જોઈ લીધું. કૈટવ ધર્મ કરીને નિંદા કરેલી છે. લાવો મને આ આપો, મને આ આપો, એમ કરીને આપણે દેવી દેવતાની જે પૂજા કરીએ છીએ એ અયોગ્ય છે. શ્રી કૃષ્ણનું ઉદાહરણ આપીને કહે છે કે એમણે પણ ઇન્દ્રદેવ, દેવતાઓના દેવ, દેવતાઓના જે માસ્ટર છે, એમની પણ પૂજા એમણે બંધ કરાવી હતી. એટલે અને પ્રભુપાદ કહે છે કાંઈ પણ ઈચ્છા, અકામો સર્વ કામોવા, તમને ઈચ્છા હોય કે ઈચ્છા ના હોય, આપણે કૃષ્ણ પાસે જવું જોઈએ. કારણ કે કૃષ્ણ જે છે એ બધું જ જે છે એ જેને કહેવાય કે આપવા માટે તત્પર હોય છે. વાહ મારો બેટો, આવ આવ. કરોડપતિનો છોકરો જેવી રીતે ખોવાઈ ગયો હોય અને કરોડપતિને એમ થાય કે એને મળે તો બધું આપી દઉં, એવી રીતે. સો આપણે આંખો ખોલવી જોઈએ અને દેખાદેખીની જે આપણી હિપોક્રેસી જે છે એને બંધ કરવી જોઈએ. જે જેટલું છે મિનિમમ જે જરૂર છે એ જરૂર લેવાનું છે. રાઈટ. એવું નથી ફક્ત એમ કે હું ખાવાનું બંધ કરી દઉં ને પછી બેસી બી ના શકે ને હરે કૃષ્ણ જપ પણ ના કરી શકે, તો એ નહીં. દેટ ઇઝ નોટ ડન. રાઈટ. એવા ઉપવાસ, એવા તપ કરવાના જ નથી. જે મિનિમમ જરૂર હોય એટલું જરૂર કરવાનું છે. રાઈટ.
પણ એનાથી વધારે ભૂખ નથી કેળવવાની. જે વધારે હોય એને કૃષ્ણની સેવામાં લગાવવાનું છે. વિથ ધેટ વી વિલ એન્ડ ટુડે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 હરે